तो आ तरफ केंद्रीय मंत्री पुरुषोत्तम रूपालाए कह्युं हतुं के भारत सरकारनी विशेषता लोको सुधी पहोंचाडवा माटी यात्रा छे, त्यारे लोको समक्ष बीजेपी पोतानो विश्वास स्थापित करशे। आवनारी चूंटणीमां बीजेपी तरफी वातावरण उभुं करवा माटे आ यात्रानुं आयोजन करवामां आव्युं छे। आ गौरव यात्रा એ ભારતની ગૌરવ યાત્રા છે દ્વારા પ્રચંડ પ્રચારની શરૂઆત કરવામાં આવી છે, જેમાં તમામ જે કેન્દ્રીય નેતાઓ છે, કેન્દ્રીય મંત્રીઓ છે તે પણ જોડાયા છે। ત્યારે આપણી સાથે કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાજી આપણી સાથે જોડાયા છે, આપણે સીધા જ તેમની સાથે વાત કરીશું। સર, જે સીવીમાં આપનું સ્વાગત છે। સર, શું કહેશો આજથી જે પ્રચાર પ્રસારની શરૂઆત કરવામાં આવી રહી છે યાત્રા સ્વરૂપે, કેટલો ફાયદો થશે ભાજપને? ભારતીય જનતા પાર્ટી ગુજરાત પ્રદેશ દ્વારા 5 સ્થળોએથી જુદી જુદી યાત્રાઓ શરૂ કરીને પાર્ટીના રાષ્ટ્રીય નેતાઓ અને રાજ્યના આગેવાનો સાથે મળીને પ્રચાર યાત્રાનો પ્રારંભ કર્યો છે। આજે બહુચરાજીના પાવન ધરતી ઉપરથી અમારા રાષ્ટ્રીય અધ્યક્ષ શ્રીમાન નડ્ડાજીએ ઉપસ્થિત રહીને યાત્રાને પ્રસ્થાન કરાવ્યું છે, જેને કારણે કાર્યકર્તાઓના ઉત્સાહમાં ઘણો વધારો થયો છે। નડ્ડાજીએ તો ત્યાં સુધી કહ્યું કે આ ગૌરવ યાત્રા એનો પ્રારંભ ભારતીય જનતા પાર્ટી કરાવી શકે, પણ એનો અહેસાસ સમગ્ર ગુજરાતની જનતા કરી શકે છે, અને માત્ર ગુજરાતની જ નહીં પણ આ ભારતની ગૌરવ યાત્રા પણ પ્રસ્થાપિત થશે એવો આશાવાદ એમણે સેવ્યો હતો। આપે જે વાત કરી એ પ્રકારે ગુજરાતના સંપૂર્ણ ગ્રામીણ ક્ષેત્રને આવરી લેતી આ યાત્રાઓના માધ્યમથી ભારતીય જનતા પાર્ટી પોતાની પક્ષની વાતો, રાજ્ય સરકારના વિષયો અને ભારત સરકારના વિષયોને લોકોની સાથે સંવાદના રૂપમાં સ્થાપિત કરવામાં જરૂર સફળતા મેળવશે। યાત્રાના માહોલથી કાર્યકર્તાઓની અંદર ઉત્સાહ વધારવામાં પણ પાર્ટીને આના થકી સફળતા મળશે, અને પરિણામ સ્વરૂપે ચૂંટણીને હવે સમય જાજો છે નહીં એટલે એ ઉત્સાહને ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં પ્રચંડ જનસમર્થન ઊભું કરવા માટે આ યાત્રાઓ ખૂબ ઉપયોગી સાબિત થશે એવું મને લાગે છે। બિલકુલ, એટલે કે આ વખતે કેન્દ્રીય જે મંત્રી છે પુરુષોત્તમ રૂપાલાજી, તેમની સાથે આપણે વાત કરી, તેમણે પણ વિશ્વાસ વ્યક્ત કર્યો છે કે આ વર્ષે ભાજપ દ્વારા વધારે બહુમતીથી જે બેઠકો છે તેના પર જીત મેળવવામાં આવશે। ત્યારે હવે ગૌરવ યાત્રાની ભાજપમાં શરૂઆત કરવામાં આવી રહી છે, વિકાસના કાર્યોને લોકો સુધી પહોંચાડવામાં આવશે। ત્યારે જોવાનું એ રહેશે કે આ ચૂંટણીનો જે પ્રચંડ પ્રસારની શરૂઆત કરવામાં આવી છે ત્યારે લોકો તરફથી કેવો રિસ્પોન્સ મળશે, અને ચૂંટણી ટાણે કેટલી બેઠકનો જે રીતે વિશ્વાસ વ્યક્ત કરવામાં આવ્યો છે ત્યારે ભાજપના ફાળે કેટલી બેઠકો મળશે તે જોવાનું રહ્યું। કેમેરામેન સર્વર અલી સાથે માનસી પટેલ, GSTV।